મોરબીમાં અંગત અદાવતમાં ફાયરિંગ અને હત્યાના મામલે હાલ ભારે લાગણી જેવી પરિસ્થિતિ છે, ત્યારે ફાયરિંગમાં જીવ ગુમાવનાર 14 વર્ષના બાળકના પરિવારજનો મૃતદેહ લઈને શહેરમાં આવેલા નગર દરવાજે પહોંચ્યા હતા અને પોલીસ સામે સૂત્રોચ્ચાર કરીને આરોપીઓને ઝડપી લેવા માંગણી કરી હતી. જેના કારણે સ્થિતિ તંગ બની જતા મોટી સંખ્યામાં પોલીસ અને એસઆરપીનો કાફલો તૈનાત કરી દેવામાં આવ્યો હતો. બાળકના મોતને લઈને ફાયરિંગમાં કિશોરનું મોત થઈ જતા પરિવારજનોએ હલ્લાબોલ કર્યો છે. પ્રથમ નહેરુ ગેટ ચોક અને બાદમાં એ ડિવિઝન પોલીસ મથકે મૃતદેહને લઈ જવામાં આવ્યો હતો. પોલીસે આરોપીને તાત્કાલિક પકડવાની ખાતરી આપતા મૃતદેહને લઈ જવામાં આવ્યો છે. રોષે ભરાયેલા પરિવારજનો પોલીસ મથકે પહોંચી ગયા હતા અને હલ્લાબોલ મચાવ્યો હતો. જો કે પોલીસે આરોપીઓને તાત્કાલિક પકડવાની ખાતરી આપતા હાલ પરિવારજનો મૃતદેહને લઈને ત્યાંથી નીકળી ચૂક્યા છે. વધુ માહિતી સાથે જોડાઈ ગયા છે સંવાદદાતા અતુલ જોશી. અતુલ, શું વધારે જાણકારી મળી રહી છે આ મામલાને લઈને? જી પ્રિયંકા, ચોક્કસથી જણાવે તેવું કે છે, ગઈકાલથી ફાયરિંગમાં એક બાળકનું મોત થયું હતું, જેમાં આજે પરિવારજનો બાળકના મૃતદેહને લઈને યોગ્ય વળતર, જેના જે માતા છે તેને એક નોકરી અપાવવાના અને યોગ્ય વળતરના અને તાત્કાલિક આરોપીને પકડવાની માંગ સાથે નહેરુ ગેટ ચોકમાં ધરણા દ્વારા ઉતર્યા હતા. બાદમાં તેઓ એ ડિવિઝન પોલીસ મથકે પણ ધરણા પર જઈને બેઠા હતા, જ્યાં પોલીસે પોતાની સમજાવટથી મામલે તારા પાડી અને તાત્કાલિક પગલાં લેવાની ખાતરી આપતા પરિવારજનો બાળકના મૃતદેહને લઈ અને કાયદેસર જે બધું કાર્યવાહી બાદ ખાતરી આપી હતી, જેને લઈને અંતિમવિધિ તરફ આગળ વધ્યા છે. ત્યારે હાલ આ મામલામાં પોલીસે જે આરોપી છે અને જે આરોપી પકડાયો છે એ શ્રેણીના બે હથિયાર 15-20 રાઉન્ડ ખાલી કારતૂસ અને 2 રાઉન્ડ ફૂટેલા કારતૂસ આજે સહિત આરોપીની શોધખોળ હાથ ધરી હતી. જી અતુલ, આભાર આપનો આ સમગ્ર મામલે માહિતી માટે.